તમારા વિડીયોનો સૌથી સારામાં સારો બેસ્ટ આન્સર આપેલો છે તમે ટીવી સ્ક્રીનનો મિત્રો જોઈ રહ્યો છો આ છે તે વ્યક્તિનું નામ અને તેનો ફૂલ આન્સર જો તમે પણ એવું ઈચ્છતા હોય કે મારા વિડીયોઝની સ્ટાર્ટિંગમાં તમારો પણ આન્સર હું ડિસ્પ્લે ઉપર દેખાડું તો આવી રીતે ફૂલ ડિટેલ સાથે જરૂરથી જણાવજો અને જેટલી પણ એક્ઝામમાં પૂછાણા છે ડીવાયએસઓની એક્ઝામમાં પૂછાણા છે તમે ટીવી સ્ક્રીનનો મિત્રો જોઈ રહ્યો છો એક કોમેન્ટ આવેલો છે સ્ટુડન્ટ્સનો ડીવાયએસઓમાં સારું એવું કરંટ અફેર પૂછાણું છે ઓનલી ઓફિસર ચેનલ ઉપરથી 90-95% પૂછાણું છે ડીવાયએસઓમાં અને ગુજરાત ગૌણ સેવાની બિનસચિવાલયની એક્ઝામમાં પણ પૂછાણું છે તમે ટીવી સ્કીનો મિત્રો જોઈ રહ્યા છો આ જેટલા પણ મેસેજ આવેલા છે મારી ઉપર એટલે લોકો એમ કહેતા ખાલી સ્ટુડન્ટ્સ ભરોસાપાત્ર વસ્તુ જોવા માટે એક આગ્રહ કરતા હતા કે ભરોસો કેવી રીતના કરવો તો તમે આ વિડીયોઝમાં જે કોમેન્ટ આવે છે તેની ઉપરથી ભરોસો કરી શકો છો જે સ્ટુડન્ટ્સ મારી ઉપર ભરોસો કરી રહ્યા છે છેલ્લા 1.5 વર્ષથી હું યુટ્યુબ ચેનલ ઉપર વિડીયોઝ બનાવું છું અને લોકો કન્ટિન્યુઅસલી વિડીયોઝ જોવે છે અને એની એક્ઝામમાં ઘણું બધું મદદરૂપ થઈ શકું છું આ યુટ્યુબ ચેનલ ઉપરથી તો એઝ અ રિક્વેસ્ટ કે તમે મારી ચેનલ સાથે જોડાઓ અને તમે પણ ઈચ્છતા હોય કે મારા વિડીયોઝની અંદર સ્ટાર્ટિંગમાં આન્સર આવે તો આ ભાઈની જેમ ફૂલ ડિટેલમાં જરૂરથી લખજો ત્યારબાદ મિત્રો આજનો વિડીયો સ્ટાર્ટ કરી તો સૌથી પહેલો તો નમસ્કાર મિત્રો હું છું રાહુલ અને તમે જોઈ રહ્યા છો ઓનલી ઓફિસર મિત્રો આજે વાત કરવાનું છે 10 અને 11 ડિસેમ્બરનો જેટલું પણ કરંટ અફેર્સ બને છે તેની વિશે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છું તો મેક શ્યોર કે વિડીયો તમે લાસ્ટ તક જોતા રહો અને મારા નવા 10 મિત્રોને જણાવવાનું કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આ સબસ્ક્રાઇબના લાલ બટનને ક્લિક કરો અને બાજુના ઘંટી બટનને દબાવો જેથી સવારના 5 વાગે કરંટ અફેર્સના વિડીયોઝ તમને તમારા મોબાઈલ ઉપર મળી રહે તો આજનો વિડીયો મિત્રો સ્ટાર્ટ કરી વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ તો મિત્રો સૌથી પહેલો પ્રશ્ન આ છે કે તાજેતરમાં હેન્ડ ઇન હેન્ડ યુદ્ધ અભ્યાસ કયા કયા દેશ વચ્ચે થયું છે રિસન્ટલી તો જવાબ છે મિત્રો ભારત અને ચીન વચ્ચે રિસન્ટલી એક યુદ્ધ અભ્યાસનું આયોજન થયું છે તે યુદ્ધ અભ્યાસનું નામ છે હેન્ડ ઇન હેન્ડ નામનું યુદ્ધ અભ્યાસ ભારત અને ચીન વચ્ચે થયું છે ચીન મતલબ ચાઇના વચ્ચે કઈ તારીખથી કઈ તારીખ સુધી તો 7 ડિસેમ્બરથી 20 ડિસેમ્બર સુધી આનું આયોજન કરવામાં આવ્યું છે હેન્ડ ઇન હેન્ડ યુદ્ધ અભ્યાસનું મિત્રો ભારત અને ચીન વચ્ચે કઈ જગ્યાએ આયોજન થયું છે તો ભારતના મેઘાલય રાજ્યના શિલોંગમાં આવેલા ઉમરોઈમાં આનું આયોજન કરવામાં આવ્યું છે અને ક્યારથી આ હેન્ડ ઇન હેન્ડ યુદ્ધ અભ્યાસ ચાલુ થયું છે ભારત અને ચીન વચ્ચે તો 2007થી દર વર્ષે યોજાય છે હેન્ડ ઇન હેન્ડ યુદ્ધ અભ્યાસ ભારત અને ચીન વચ્ચે તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો આ છે ભારત ચીનના સૈનિકો તાજેતરમાં ભારતની મુલાકાતે આવેલા છે કારણ કે તાજેતરમાં ભારત અને ચીન વચ્ચે એક યુદ્ધ અભ્યાસનું આયોજન કરવું છે તેને ધ્યાનમાં રાખીને મેઘાલયના શિલોંગમાં આવેલા ઉમરોઈમાં આનું આયોજન કરવામાં આવ્યું છે હવે મિત્રો વાત રહી છે ચીનની તો સૌથી પહેલાં મેપમાં જોઈ લઈએ કે ચીન કઈ જગ્યાએ છે તો આ રહ્યો ચીનનો મેપ ચીનની કેપિટલ શું છે તો બીજિંગ તેની કેપિટલ છે તાજેતરમાં રાષ્ટ્રપતિ કોણ છે તો શી જિનપિંગ મિત્રો અને કરન્સી શું છે ચીનની મતલબ ચાઇનાની તો રેન મિન બી ચાઇનાની કરન્સી છે મિત્રો હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં 2019માં નાટોનું શિખર સંમેલન કઈ જગ્યાએ આયોજન થયું છે રિસન્ટલી તો જવાબ છે મિત્રો બ્રિટનમાં બ્રિટન કઈ જગ્યાએ આવેલું છે તો લંડનના બ્રિટનમાં 2019માં નાટોનું શિખર સંમેલનનું તાજેતરમાં આયોજન કરવામાં આવ્યું છે હવે મિત્રો એક ટર્મ આપેલી છે નાટો તો શું છે સૌથી પહેલાંનો લોગો જોઈ લઈએ તો તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો આ છે નાટોનો લોગો હવે નાટોનો લોગો છે તો ઘણીવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં મિત્રો પ્રશ્ન પૂછાણો છે કે નાટોનો ફૂલ ફોર્મ શું છે તો નાટોનું ફૂલ ફોર્મ છે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન નાટોનું ફૂલ ફોર્મ છે અને 2019માં જે લંડનના બ્રિટન શહેરમાં તાજેતરમાં જે નાટોનું શિખર સંમેલન થયું છે તે 70મો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો છે નાટોનો તેને ધ્યાનમાં રાખીને શિખર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં ગુજરાતમાં નૌકાદળ સપ્તાહ કઈ તારીખથી ઉજવવામાં આવ્યો છે તો જવાબ છે મિત્રો 3 ડિસેમ્બરથી 6 ડિસેમ્બર વચ્ચે ગુજરાતમાં નૌકાદળ સપ્તાહ ઉજવવામાં આવ્યો છે તો આપણી કોમ્પિટિટિવ એક્ઝામ માટે જીપીએસસી ક્લાસ 1, 2, 3 પર ગુજરાત ગૌણ સેવાની એક્ઝામમાં આ પ્રશ્ન જરૂરથી પૂછાશે તો તારીખ જરૂરથી યાદ રાખજો કઈ જગ્યાએથી સપ્તાહનું આયોજન થયું છે તો દ્વારકાથી દીવ વચ્ચે એક સાયકલ યાત્રા યોજાઈ છે આ નૌકા સપ્તાહ ઉજવવા માટે 394 કિલોમીટર સુધી આ યાત્રા કરવામાં આવી છે અને ગામે ગામે જઈને યુવાનોને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે કે સેનામાં જોડાવા માટે સેના મતલબ જે ઇન્ડિયન આર્મી અથવા ઇન્ડિયન એરફોર્સ અથવા તો ઇન્ડિયન નેવીમાં જોડાવા માટે પ્રોત્સાહન આપવા માટે ગામે ગામે જઈને આ નૌકા સપ્તાહ ઉજવવાનું તાજેતરમાં જાહેરાત કરવામાં આવી છે મિત્રો ગુજરાતમાં
હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આ પ્રશ્નો પર સૌથી વધારે ફોકસ આપજો આવનારી કોમેડીની એક્ઝામમાં પ્રશ્ન જરૂરથી પૂછાશે તો શું છે તો તાજેતરમાં ગુજરાતમાં વિધાનસભાનું સત્ર કઈ તારીખથી ચાલુ થયું છે રિસન્ટલી તો 9 ડિસેમ્બરના રોજ ગુજરાતમાં વિધાનસભાનું તાજેતરમાં સત્રનું શરૂ થયું છે તો જે શરૂ થયું છે વિધાનસભા જે વિધાનસભાનું સત્ર 9 ડિસેમ્બરે તો તે કઈ છે તો વિન્ટર મતલબ શિયાળું સત્ર તાજેતરમાં શરૂ થયું છે 9 ડિસેમ્બરના રોજ વાત રહી છે ગુજરાત વિધાનસભાની તો તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો આ છે ગુજરાત વિધાનસભાનો ફોટો મિત્રો ગુજરાત વિધાનસભાની વાત કરી છે તો ગુજરાતમાં વિધાનસભાની સીટ કેટલી છે તો ટોટલ ગુજરાતમાં વિધાનસભાની સીટ 182 જેટલી છે આ 182માંથી અત્યારે વિધાનસભામાં બીજેપીની સીટ કેટલી છે તો 103 કોંગ્રેસની કેટલી છે તો 73 અને બીજી અધર પાર્ટીની તો બીટીપી પાર્ટીની 2 છે તો બીટીપી પાર્ટી મતલબ ભારતીય ટ્રાઇબલ પાર્ટી તરીકે ઓળખાય છે ત્યારબાદ એનસીપીની 1 છે મતલબ નેશનલાઇઝ કોંગ્રેસ પાર્ટી મિત્રો ત્યારબાદ આઈએનડીની 1 છે મતલબ ઇન્ડિપેન્ડન્ટ પોલિટિશિયન મિત્રો અને આ વેકેન્સી અધર જે કાસ્ટ હોય છે જે અથવા અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અથવા જે નીચી જાતિઓ માટે એક ફિક્સ કરવામાં આવી છે 182 સીટોમાંથી 2 જેટલી સીટો આ અધર બેકવર્ડ ક્લાસીસની હોય છે મિત્રો તો આટલું વસ્તુ તમને ડિટેલમાં માહિતી હોવી જોઈએ મિત્રો આ પ્રશ્નમાંથી અને જે પાર્ટીના શોર્ટ ફોર્મ છે અને ફૂલ ફોર્મ મિત્રો ઘણીવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછી લે જો પેપર સેટર વાળો એવો પ્રશ્ન પૂછી લે તો આવી ડિટેલમાં જણાવવાનું કારણ એક છે કે તમે ફૂલ ડિટેલ સાથે ભણો હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં ગૃહ મંત્રાલય દ્વારા વરિષ્ઠ સુરક્ષા સલાહકાર કોણ નિમાયું છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તાજેતરમાં એક સુરક્ષા સલાહકાર નિમાયું છે ગૃહ મંત્રાલયમાં તેનું નામ શું છે મિત્રો તો વી મતલબ કે વી કુમાર શું મિત્રો કે વી કુમારને તાજેતરમાં ગૃહ મંત્રાલય દ્વારા વરિષ્ઠ સુરક્ષા સલાહકાર તરીકે નિમણૂક પામેલા છે હવે એક મિત્રો એક ટર્મ આપેલી છે વી કે કુમાર તો તેનું ફૂલ ફોર્મ શું થશે પહેલાં તો કૃષ્ણન વિજય કુમારને તાજેતરમાં ગૃહ મંત્રાલય દ્વારા વરિષ્ઠ સુરક્ષા સલાહકાર તરીકે તાજેતરમાં નિમણૂક પામેલા છે હવે વરિષ્ઠ સુરક્ષા સલાહકાર મતલબ એને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે તો ગૃહ મંત્રાલય દ્વારા તો સિનિયર સિક્યુરિટી એડવાઇઝર ઇન મિનિસ્ટ્રી ઓફ ધ હોમ અફેર્સના તાજેતરમાં નવા સલાહકાર બન્યા છે કૃષ્ણન વિજયકુમાર મિત્રો તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો આ છે કૃષ્ણન વિજયકુમાર તેને તાજેતરમાં વરિષ્ઠ સુરક્ષા સલાહકાર બનાવવામાં આવ્યા છે ગૃહ મંત્રાલયમાં કોણ છે આ કૃષ્ણન વિજયકુમાર જેણે મિત્રો વીરપ્પન જે આપણે વીરપ્પનને જે મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો તે આ વ્યક્તિ હજી આઈપીએસ અધિકારી છે મિત્રો આ કૃષ્ણન વિજય દ્વારા તેને મારી નાખવામાં આવ્યો હતો મિત્રો એટલે આ તાજેતરમાં ટ્રેન્ડિંગ ટોપિક ચાલી રહ્યો છે અને આ તાજેતરમાં નવા નિમણૂક પામેલા છે એટલે આપણી કોમ્પિટિટિવ એક્ઝામ માટે મહત્વનો પ્રશ્ન છે હવે પછી મિત્રો જે સલાહકાર નિમાયા છે એવી રીતના રિસન્ટલી હમણાં 2019માં અને 2018માં ઘણા બધા કેબિનેટ સેક્રેટરી અથવા તો ફાઇનાન્સ સેક્રેટરી અથવા તો રેવન્યુ સેક્રેટરી તરીકે તાજેતરમાં નવા નવા સલાહકારો અથવા તો જે પોસ્ટિંગ અપોઇન્ટમેન્ટ થઈ છે તેની વિશે થોડી ચર્ચા કરી લઈએ કેમ કે પેપર સેટરની માઇન્ડ ઉપરથી આપણે પ્રશ્ન પૂછી લઈએ આવી રીતના ફેરવીને તો આવા પ્રશ્નો ઉપરથી આવા પ્રશ્ન પૂછી લઈએ તો કયા કયા તો તાજેતરમાં કેબિનેટ સેક્રેટરી કોણ છે આપણા ભારતના તો રાજીવ ગોબા ત્યારબાદ ફાઇનાન્સ સેક્રેટરી કોણ છે ભારતના તો રાજીવ કુમાર યાદ રાખજો કેબિનેટ સેક્રેટરી પૂછે તો રાજીવ ગોબા કેમ કે રાજીવ ગોબા અને રાજીવ કુમાર બંને મિક્સ ન થઈ જાય પેપર સેટર આવી રીતના પ્રશ્ન પૂછે એટલે બંનેનું નામ જરૂરથી યાદ રાખજો કુમાર પૂછે તો ફાઇનાન્સ હશે અને ગોબા પૂછે તો કેબિનેટ હશે મિત્રો ત્યારબાદ રેવન્યુ સેક્રેટરી કોણ બન્યું છે તો અજય ભૂષણ પાંડે મિત્રો ત્યારબાદ હોમ સેક્રેટરી કોણ બન્યું છે તો અજય કુમાર ભલ્લા ત્યારબાદ પ્રધાનમંત્રીના પ્રિન્સિપલ એડવાઇઝર કોણ બન્યું છે તો પી કે સિન્હા મિત્રો ત્યારબાદ પ્રધાનમંત્રીના પ્રિન્સિપલ સેક્રેટરી કોણ બન્યું છે તો પ્રમોદ કુમાર મિશ્રા અને ડિફેન્સ સેક્રેટરી કોણ બન્યું છે તો અજય કુમાર અને ફોરેન સેક્રેટરી કોણ બન્યું છે તો વિજય કેશવ ગોખલે ફોરેન સેક્રેટરી બન્યું છે મિત્રો તો એટલું વસ્તુ તમને ડિટેલમાં માહિતી હોવી જોઈએ 2018 અને 2019 તમામ પ્રકારના ફેક્ટને ધ્યાનમાં રાખીને જે પણ નવા સેક્રેટરી તાજેતરમાં અપોઇન્ટમેન્ટ થયા છે તેને ધ્યાનમાં રાખીને વિડીયોઝ બનાવવામાં આવ્યો છે અને આની બહારનો એક પણ ટોપિક્સ નહીં પૂછાય જો સેક્રેટરી રિલેટેડ કોઈ પણ ટોપિક પૂછાશે ઇન્ડિયા લેવલનો તો આ પ્રશ્નને તમે સ્ક્રીનશોટ જરૂરથી લઈ લેજો અને કોઈ જગ્યાએ સેપરેટ પેજમાં લખી લેજો મિત્રો ત્યારબાદ મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં આરબીઆઈ દ્વારા
એનઈએફટી કરવાનો સમયગાળો કેટલો નક્કી કર્યો છે? રિસન્ટલી એક નવો સમયગાળો નક્કી કરવામાં આવ્યો છે આરબીઆઈ દ્વારા. તો 24/7 મતલબ અઠવાડિયાના 7-7 દિવસ રજાના દિવસે પણ હવે તમે ઘરે બેઠા હશો તો ત્યાં જઈને એનઈએફટી કરી શકશો. 24/7 દિવસના 24 કલાક તાજેતરમાં આરબીઆઈ દ્વારા મતલબ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા તાજેતરમાં જાહેરાત કરી છે કે અઠવાડિયાના 7-7 દિવસ એનઈએફટી કરી શકશો તમે ઓલ ઓવર ઇન્ડિયામાં. મિત્રો, કઈ તારીખથી પૂરા ભારતભરમાં લાગુ થઈ જશે? તો 16 ડિસેમ્બરથી આખા ભારતભરમાં લાગુ થઈ જશે. એનઈએફટી કરી શકશો તમે અઠવાડિયાના 7-7 દિવસ. મિત્રો, 24 કલાકમાં કોઈ પણ તારીખે અથવા 24 કલાકમાં કોઈ પણ ટાઈમે. વાત રહી છે એનઈએફટીની, તો સૌથી પહેલો પ્રશ્ન મને કે એનઈએફટીનું ફૂલ ફોર્મ શું છે? મિત્રો, ઘણીવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાય છે આવા પ્રશ્નો, બેન્કિંગ આઈબીપીએસના એક્ઝામમાં પૂછાય છે, રેલવેના એક્ઝામમાં પૂછાય છે અને જીપીએસસી ક્લાસ 1, 2 અને 3માં પણ ઘણીવાર પૂછાણા છે એનઈએફટીનું ફૂલ ફોર્મ. તો એનઈએફટીનું ફૂલ ફોર્મ છે નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર, એનઈએફટીનું ફૂલ ફોર્મ છે. ત્યારબાદ એક બીજું પણ ટ્રાન્ઝેક્શન થાય છે આરટીજીએસ, તો તેનું ફૂલ ફોર્મ શું છે? તો રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ આરટીજીએસનું ફૂલ ફોર્મ છે. વાત કરી છે તાજેતરમાં આરબીઆઈ દ્વારા ઘોષણા કરવામાં આવી છે. તો તમે ટીવી સ્ક્રીનો મિત્રો જોઈ રહ્યા છો, આ છે આરબીઆઈનો લોગો. આરબીઆઈનું ફૂલ ફોર્મ શું છે? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈનું ફૂલ ફોર્મ છે. તેનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ આવેલું છે? તો મુંબઈમાં. આરબીઆઈની સ્થાપના ક્યારે થયેલી? તો 1 એપ્રિલ 1935માં. અને તાજેતરમાં ગવર્નર કોણ છે? યાદ રાખજો, આ પ્રશ્ન મહત્વનો છે. આરબીઆઈના ગવર્નર છે શક્તિકાંત દાસ. અને કેટલામાં નંબરના છે એ નંબર યાદ રાખજો, તો 25માં નંબરના આરબીઆઈના ગવર્નર છે શક્તિકાંત દાસ. મિત્રો, હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે કે તાજેતરમાં ઇન્ટરનેશનલ વોલેન્ટરી ડે ક્યારે ઉજવવામાં આવ્યો 2019માં? તો 5 ડિસેમ્બરના રોજ તાજેતરમાં ઇન્ટરનેશનલ વોલેન્ટરી ડે દિવસ ઉજવવામાં આવ્યો છે. અને ગુજરાતીમાં શું કહેવામાં આવે? તો આંતરરાષ્ટ્રીય સ્વયંસેવક દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો 5 ડિસેમ્બરના રોજ. તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ છે ઇન્ટરનેશનલ વોલેન્ટરી દિવસનો લોગો. કોના દ્વારા ઉજવાય છે આ દિવસ? તો યુનાઇટેડ નેશન દ્વારા, મતલબ તેને ગુજરાતીમાં કહેવામાં આવે તો સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસ દર વર્ષે 5 ડિસેમ્બરના રોજ ઉજવાય છે. આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં શું પ્રશ્ન પૂછાશે આમાંથી? તો થીમ શું છે મિત્રો? ઘણીવાર કયો દિવસ ક્યારે ઉજવાયો છે અને તેની થીમ શું છે? મિત્રો, ઘણીવાર કોમ્પિટિટિવ એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાણો છે. તો તેની થીમ છે મિત્રો, આ ઇન્ટરનેશનલ વોલેન્ટરી દિવસની થીમ છે વોલેન્ટર ફોર એન ઇન્ક્લુઝિવ ફ્યુચર, 2019ની થીમ છે મિત્રો. હવે પછી મિત્રો સેકન્ડ પ્રશ્ન આ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, દર વર્ષે કોમ્પિટિટિવ એક્ઝામમાં આ પ્રશ્ન જરૂરથી પૂછાય છે. સૌથી વધારે ફોકસ આપજો આવનારી કોમ્પિટિટિવ એક્ઝામમાં 2019-20માં આ પ્રશ્ન જરૂરથી આવશે મિત્રો. તો કોઈ આની ઉપર સૌથી વધારે ફોકસ આપજો. તો શું છે મિત્રો પ્રશ્ન? તો તાજેતરમાં 2019માં મિસ યુનિવર્સ કઈ મહિલા બની છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો જોજી બીની ટુંજી, તાજેતરમાં આ જોજી બીની ટુંજી જે આફ્રિકાની એક છોકરી છે, તે તાજેતરમાં 2019માં મિસ યુનિવર્સનો ખિતાબ જીતી લીધો છે. તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ છે જોજી બીની ટુંજી જે આફ્રિકાની છોકરી છે, તેણે 2019માં મિસ યુનિવર્સનો ખિતાબ જીતી લીધો છે. તાજેતરમાં 2019માં 68મો મિસ યુનિવર્સનો ખિતાબ જીતી લીધો છે આફ્રિકાની જોજી બીની ટુંજીએ. મિત્રો, કઈ જગ્યાએ આયોજન થયું છે 2019માં મિસ યુનિવર્સનું? તો આયોજન થયું છે અમેરિકાના અટલાન્ટામાં શહેરમાં. મિત્રો, આમાં અમેરિકામાં જે આયોજન થયું છે મિસ યુનિવર્સ 2019નું, તેમાં ભારત તરફથી કઈ છોકરીએ ભાગ લીધો છે એ આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછી લે. તો ભારત તરફથી વર્તિકા સિંહે આમાં ભાગ લીધેલો હતો. આ તો વાત થઈ છે મિત્રો 2019માં બનેલી છે મિસ યુનિવર્સ લેટેસ્ટ, હમણાં 2 દિવસ પહેલા જોજી બીની ટુંજી. તો 2018માં કોણ બનેલી હતી મિત્રો? એ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછી લેજો. તમે ક્લાસ 1, 2ની તૈયારી કરતા હશો અને 3ની તૈયારી કરતા હશો તો આ પ્રશ્ન પૂછી લેશે. તો 1, 2ની ધ્યાનમાં રાખીને કયો પ્રશ્ન પૂછી લે? તો 2018માં કોણ બની હતી મિસ યુનિવર્સ? તો કેટ્રિયોના ગ્રે, જે ફિલિપાઈન્સ દેશની હતી. મિત્રો, તમે ટીવી સ્ક્રીનમાં મિત્રો જોઈ રહ્યા છો, આ છે કેટ્રિયોના ગ્રે જે 2018માં મિસ યુનિવર્સનો ખિતાબ જીતેલી છે અને ફિલિપાઈન્સ દેશની છે મિત્રો આ છોકરી. મિત્રો, હવે પછી મિત્રો કાલના વિડીયોના પ્રશ્ન હતા કે ઇન્ટરનેશનલ ડે ઓફ પર્સન વિથ ડિસેબિલિટી દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો 3 ડિસેમ્બરના રોજ. ત્યારબાદ મિત્રો સૈયદ મુશ્તાક T20 ટુર્નામેન્ટ કઈ રાજ્યએ જીતી લીધી છે? તો કર્ણાટક રાજ્યએ. ત્યારબાદ ઇન્ડિયન નેવી દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો 2019માં? તો 4 ડિસેમ્બરના રોજ. ત્યારબાદ મિત્રો ગુજરાતમાં કઈ જગ્યાએ
રાષ્ટ્રીય સમુદ્ર વિરાસત સંગ્રહાલય બનશે? તો સૌરાષ્ટ્રના લોથરણ ખાતે આ બનવા જઈ રહ્યું છે મિત્રો. તો ઘણા બધા સ્ટુડન્ટે આનો સાચો આન્સર આપેલો છે મિત્રો. તો થેન્ક યુ સો મચ મિત્રો, ફીડબેક કરતા રહેજો જેથી મને પણ વધુ મોટિવેશન મળે અને તમારી માટે નોન સ્ટોપ ડેલી સ્પેશિયલ કરંટ અફેર્સના વિડીયોઝ તમારી માટે લાવતો રહો. તમારો કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ સુઝાવ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. 24 કલાકની અંદર રિપ્લાય કરવાની કોશિશ કરી. અને આજનો વિડીયોનો ટાર્ગેટ છે ખાલી 1000 લાઇકનો. અત્યારે જ એક લાઇક બટન પર ક્લિક કરો. તમારી એક લાઇક ગુજરાતના છોકરા છોકરી સુધી આપણો વિડીયો તેના સુધી પહોંચી જશે, જેથી કોઈ જરૂરિયાતમંદ સ્ટુડન્ટની દુઆ મળશે મિત્રો તમને એક્ઝામ રિલેટેડ. તો લાઇક કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ મિત્રો, આજના વિડીયોના પ્રશ્ન છે કે આર્મ ફોર્સ ફ્લેગ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો 2019માં? તો 5 ડિસેમ્બર, 6 ડિસેમ્બર, 7 ડિસેમ્બર અને 8 ડિસેમ્બર. ત્યારબાદ મિત્રો, ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ડે ક્યારે ઉજવવામાં આવ્યો 2019માં? તો 7 ડિસેમ્બર, 8 ડિસેમ્બર, 9 ડિસેમ્બર અને 10 ડિસેમ્બર. ત્યારબાદ મિત્રો, ગુજરાતનું કયું પોલીસ સ્ટેશન પૂરા ભારતભરમાંથી સૌથી સારું કાર્ય કર્યું છે અને કેટલામાં નંબર છે એ પણ તમારે મને જણાવવાનું છે. તો ઓપ્શન છે આ 4 મિત્રો. ત્યારબાદ મિત્રો, ગ્લોબલ ક્લાઇમેટ રિસ્ક ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાન રહ્યું છે રિસેન્ટલી એક રિપોર્ટ મુજબ? તો 4, 5, 6 અને 7. જો મિત્રો તમે ડેલી બેસ તમારા કરંટ અફેર્સના વિડીયોઝ તમે જોતા હશો તો તમે આનો આન્સર સરળતાથી આપી શકશો. તો એઝ અ રિક્વેસ્ટ કે તમારો આન્સર નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમારો કોઈ પણ ડાઉટ હશે, કોઈ પણ સુઝાવ હશે, તમે કોઈ વિડીયોઝ બનાવવા માંગતા હોય તો ટોપિક જરૂરથી લખજો. નેક્સ્ટ વિડીયો ટોપિક પર લખવાની કોશિશ કરી. અને આજનો વિડીયો ટાર્ગેટ છે ખાલી 1000 લાઇકનો. અત્યારે જ એક લાઇક બટન પર ક્લિક કરો મિત્રો. તમે એક લાઇક કરશો તો કોઈ જરૂરિયાતમંદ સ્ટુડન્ટ સુધી આપણો વિડીયો તેના સુધી પહોંચી જશે, જેથી કોઈ જરૂરિયાતમંદ સ્ટુડન્ટની દુઆ મળશે મિત્રો તમને એક્ઝામ રિલેટેડ. તો લાઇક કરવાનું ભૂલશો નહીં. તમારો કિંમતી સમય આપીને મારો વિડીયો જોવા માટે ધન્યવાદ. હું આશા કરું કે તમારો દિવસ આજનો ખૂબ જ સરસ જાય. તમારી આવનારી એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક એન્ડ થેન્ક્સ ફોર વોચિંગ ધ વિડીયો મિત્રો.